બાળકીને સોનુ સૂદના કહેવા 35મી મેના રોજ સુરતની કિરણ હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવી હતી. તબીબોની ટીમ દ્વારા ચહુમુખીનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. હોસ્પિટલના ડૉક્ટર મિથુન અને તેમની ટીમે લગભગ 7 કલાકમાં સફળ સર્જરી કરી હતી. મહત્વની વાત છે કે કિરણ હોસ્પિટલ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે આ બાળકીની સર્જરી માટે 1 પણ રૂપિયો લેવામાં આવશે નહીં. બાળકીને 4 પગ 4 હાથ અને પરિવાર પાસે સારવાર માટે રૂપિયા ન હોવાથી વાત સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. આ વાત સોનુ સૂદ સુધી આવી હતી. તેની સોનુ સૂદને બાળકના ઓપરેશનની જાહેરાત કરી હતી. બાળકીની સફળ સર્જરી કરાઈ છે. હોસ્પિટલના ડૉક્ટરે કહ્યું હતું કે બાળકીને હજુ થોડા દિવસ હોસ્પિટલમાં રહેવું પડશે, ત્યારબાદ તે એક સામાન્ય બાળકીની જેમ હોસ્પિટલમાંથી બહાર આવશે અને સામાન્ય બાળકોની જેમ જીવી શકશે. કલાકોના ઓપરેશન બાદ તેની સર્જરી થઈ શકી છે. બહોત અચ્છા લગ રહા હૈ હમ લોગ સબ મિલકર કે હોસ્પિટલ કે ઇસકો ડોક્ટર્સ ઇસ છોટી આઈ ઓર યુ આઈ બહોત ગરીબ થા ઉસકે પિતા હૈ વો વિકલાંગ હૈ મધર હી વાઝ સેઇંગ ધેટ હી કેન બહોત કાફી કેન ધેટ વિકલાંગ કિડ સ્ટોરી હૈ સબ. और ये बच्ची जो थी चौमुखी ये भी आपने सब दिखाई थी बहुत तकलीफ में थी और कई डॉक्टर्स को लोगों ने दिखाया कि हॉस्पिटल से रेफर किया पर कोई आगे आ नहीं रहा था. मुझे तो लग रहा था कि बहुत कॉम्प्लिकेटेड केस है पर बड़ा अच्छा लग रहा कि जो हॉस्पिटल के जो डॉक्टर्स हैं उन्होंने पूरी टीम ने इतना एक्सपर्ट जो ओपिनियन सब ने दूसरे को देकर आज चौमुखी और उसके परिवार को नया जीवन दिया है. और ये सिर्फ इस परिवार को नहीं पता है कि बिहार को नहीं पूरे देश को एक मैसेज जरूर गया है कि जब भी अगर आप कुछ तकलीफ में देखे तो आप जरूर आगे आए और आपके एक छोटे से एफर्ट से बहुत लोगों की जो जिंदगी है वो बदल सकती है. करूँ से एना माटे खूब खूब अभिनंदन आपू छू. सोनू सूदे आ वीडियो कॉन्फरन्समां तमे जोयुं अने कीधुं के अनेक हॉस्पिटलमां आमे आ दीकरीने बतावी परंतु कोई आगळ न आवी शक्यो. कारण के बहु कठिन ऑपरेशन हतुं. तो एवुं ऑपरेशन કિરણ હોસ્પિટલમાં સફળ થયું છે એના માટે ડૉક્ટરોને હું ફરી અભિનંદન આપું છું. તમારા સૌના મનમાં એમ છે કે ભાઈ આનો કેટલો ખર્ચ થયો? તો સામાન્ય રીતે લેવર ટ્રાન્સપ્લાન્ટના 15-16 લાખ રૂપિયા થતા હોય છે, તો એમની સાથે આનો ખર્ચ ગણો. તો એ ખર્ચ એક 2.5 વર્ષની બાળકીને અમે એક નવું જીવનદાન આપી શક્યા છીએ. તો ડૉક્ટરના માનમાં અમારી હોસ્પિટલે પણ નક્કી કર્યું છે કે આનો 1 રૂપિયાનો ખર્ચ લેવાનો નથી. દુનિયામાં 40 જ ઓપરેશન થયા છે, ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ આ ઓપરેશન થઈ રહ્યું છે.